કારણ કે મારા તે નોકરી કરતી હતી, કોઈ સારું બોલે ને કોઈ ખોટું બોલે. સર્વિસ કરતી હતી હું, રસોઈ કરવા જતી હતી, પણ મને પછી અમુક વસ્તુ ના લાગી લોકો વાતો કરવા રહ્યા એટલે. તો મેં મારી જાતે બે ત્રણ જણાએ મને સપોર્ટ આપ્યો, મને કે તમે આ સંસ્થા ચાલુ ઘણી થઈ છે, તમે અહીંયા આગળ મળો. અને ત્યાં પેપરમાં આવ્યું છે કે જો હું તમને બતાવું કે પછી મને પેપર બતાવ્યું મને કે ચાલો હું સહકાર આપીશ તમને અને તમે કરી લો, તમારું જીવન આખું સુધરી જશે કે. એટલે મેં આ પ્રમાણે કરી લીધું. અમારા જ્યારે મિસિસ એક્સપાયર બાઈક બાદ મિસિસ જો અમારા ભાઈ અમારા સંતાન થા ઉસકો જો સાઉન્ડ ડિપ્રેશન હો ગયા વો ભી લિફ્ટઅપ હો ગયા ઉસકે ભી સ્વાસ્થ્ય મેં સુધાર આ ગયા ઓર મેરે ભી મેન્ટલ પીસ થી ગયો અગલી રે મેરેજ કે બાદ મેન્ટલ પીસ બહુત અચ્છી હો ગઈ અમારે ઓર મુજે અભી કોઈ ચિંતા નહીં આર્થિક સામાજિક ઓર જો ધાર્મિક હૈ વો ભી હમારા રે મેરેજ કે બાદ થોડા અચ્છા હો ગયા હૈ. નહીં, બડી ઉમર વાલે મેં શાદી કે લીએ ઉસમે ઇન્ટરકાસ્ટ એજ એજ્યુકેશન ઉસમે કોઈ પ્રોબ્લેમ નહીં આતા હૈ. ઉનકા મેઇન ઓબ્જેક્ટ હૈ ક્યા કે સાથી એક દૂજે કા સહારા બનને કા અકેલાપન દૂર કરને કા મેઇન ઓબ્જેક્ટિવ રહેતા તો ઉસમે કોઈ બાધા નહીં ડાલતે. ઓર અપને કઈ પરિવાર વાલે ભી બચ્ચે ભી અપની સપોર્ટ દેતે હૈ તો ઉનકા ભી જો કેર કરને કા હૈ વો પ્રોબ્લેમ કમ હો જાતા હૈ. એક સમસ્યા વો આતી હૈ કે હમારી પાસ મહિલા કમ આતી હૈ. પુરુષ જો હૈ વો મોર દેન 1000 હૈ, મહિલા કરીબ 50 હૈ. તો એ જો અમારી સમસ્યા હૈ વો થોડા બાધા ડાલતી હૈ તો પ્રોપર મેચિંગ નહીં હો પાતા. તો મહિલા કમ હૈ ઉસકા વજહ યે હૈ કે વો સોશિયલ ડર રહેતા હૈ ઉનકો અપને પરિવાર વાલે ક્યા બોલેંગે અપને સમાજ વાલે ક્યા બોલેંગે ઉસી ડર સે વો આગે નહીં આતી. નહીં, સમાજ વાલે કોઈ અમારે ઘર પે ખાના પકાને નહીં આતે હૈ, એક ખાને પીને કે કોઈ તકલીફ પડતી હૈ. હમ બીમાર હોતે હૈ તો સબ સંબંધી લોગ દૂર સે પૂછ કે ચલે જાતે હૈ કે ભાઈ કૈસા હૈ, દવા લિયા, યે ડાક્ટર કે પાસ જાના, એસા કરના, સબ સલાહ દૂર સે દેતે હૈ. લેકિન હમારી પાસ આકે બેઠને વાલા કોઈ નહીં હૈ, વો અપના જીવનસાથી કે સિવાય કોઈ નહીં બેઠ સકતા. અબ મેરા ટેન્શન બહુ કમ હો ગયા ઓર મેં કહીં ભી અકેલા જાઉં તો કોઈ એસા નહીં સમજે કે ભાઈ એ તો યાર યે હૈ આદમી કે અકેલા હૈ. તો મેરે ઘર મેં કોઈ આતા ભી નહીં થા, અકેલા આદમી દેખ કે કોઈ નહીં આતા થા કે અભી ઇસકે ઘર ક્યાં જાવે યાર, અકેલા હૈ, ક્યાં ખાના ખિલાએગા યા ક્યાં પિલાએગા. બોમ્બે વાળા.